vehicle maintenance and garage practice subject અંતર્ગત ચેપ્ટર નંબર 3 મેન્ટેનન્સ એન્ડ ઓવરહોલિંગ ઓફ vehicle different system જેના અંદર આજના ટોપિકમાં ચર્ચા કરવા જઈ રહ્યા છીએ આપણે એડજસ્ટમેન્ટ ઓફ ધ ઇન્જેક્ટર એટલે કે ઇન્જેક્ટરની સર્વિસિંગ વિશે અને તેનું એડજસ્ટમેન્ટ કેવી રીતે કરવામાં આવે છે તેના વિશે. To make the adjustment in injector, dismantle injector and again assemble the injector. જ્યારે આપણે કોઈ પણ ઇન્જેક્ટરનું એડજસ્ટમેન્ટ કરવું હોય તો આવા કિસ્સામાં સૌથી પહેલા આપણે ઇન્જેક્ટરને ખોલવાનો હોય છે અને ત્યારબાદ તેને ફરીથી ફિટ કરી અને એડજસ્ટ કરવાનો રહેતો હોય છે. ડિસમેન્ટલ ઇન્જેક્ટર ઇન ધ ફોલોઇંગ મેનર. હવે ઇન્જેક્ટરને જ્યારે આપણે ડિસમેન્ટલ કરવું હોય તો તેના માટેની પ્રોસેસ જે છે તે નીચે દર્શાવવામાં આવેલી છે. ફર્સ્ટ વન ઇઝ ક્લીન ધ કાર્બન રેસિડ્યુલ ફ્રોમ ધ નોઝલ. એટલે કે જો નોઝલ ઉપર જે કોઈ પણ કાર્બન પાર્ટિકલ જમા થઈ ગયેલા હોય તો તેને ક્લીન કરવામાં આવે છે એટલે કે સાફ કરવામાં આવે છે. યુઝ એ બ્રાસ વાયર બ્રશ એન્ડ પીસ ઓફ હાર્ડવુડ ડીપ ઇન ધ ટેસ્ટ ઓઇલ. એટલે કે આ કાર્બન પાર્ટિકલ છે તેને દૂર કરવા માટે આપણે બ્રાસ વાયરનો બ્રશનો ઉપયોગ કરવામાં આવે છે અને એ વખતે અમુક પ્રકાર જે ટેસ્ટ ઓઇલ જે છે તો તેને તેની સપાટી ઉપર લગાડવામાં આવે છે અને તેને બ્રશિંગની મદદથી રિમૂવ કરવામાં આવે છે. હવે કઈ રીતે કાર્બન પાર્ટિકલ રિમૂવ કરવાના થતા હોય છે તો તે આપણને અહીં બાજુમાં ફિગરમાં દર્શાવવામાં આવ્યું છે. આવી રીતે જે ઇન્જેક્ટરની નોઝલ છે તો તેને આવી રીતે બ્રશ ઉપર ઘસવામાં આવે છે અને તેની ઉપર જે કોઈ પણ કાર્બન મટીરિયલ રાખેલું હોય તો તેને દૂર કરવામાં આવતું હોય છે. સેકન્ડ સ્ટેપની અંદર આવે છે રિમૂવ કોપર સીલિંગ વોશર એન્ડ ડિસ્કાર્ડ. ત્યારબાદ જે ઇન્જેક્ટરની અંદર કોપર સીલિંગ વોશર જે છે તેને દૂર કરવામાં આવે છે અને તેને અલગ કરવામાં આવતું હોય છે અને કઈ રીતે બહાર કાઢવાનું હોય તો તે માટે અહીં આકૃતિની અંદર દર્શાવવામાં આવ્યું છે કે અહીંયા જે આપણે કોપર સીલિંગ વોશર જે છે તેની ઉપરની તરફથી બહાર કાઢી અને દૂર કરવામાં આવતું હોય છે. નેક્સ્ટ આવે છે ક્લેમ્પ ધ નોઝલ નીડલ ઇન ધ સોફ્ટ જો વાઇસ એન્ડ રિમૂવ ધ નોઝલ નટ. ત્યારબાદ નોઝલને એક સોફ્ટ જો વાઇસની અંદર પકડાવવામાં આવે છે અને તેનાથી નોઝલ નટ જે છે તેને દૂર કરવામાં આવે છે. રિમૂવ ધ નોઝલ નીડલ વાલ્વ એન્ડ ઇન્ટરમીડિયેટ સીટ. ત્યારબાદ નોઝલ નીડલ વાલ્વ અને જે ઇન્ટરમીડિયેટ તેની સીટ જે બેસાડવામાં આવેલી હોય છે તેને પણ દૂર કરવામાં આવે છે. નોટ એટલે કે ધ્યાન શું રાખવાનું. પ્લેસ ઇન્જેક્ટર નોઝલ એન્ડ નીડલ વાલ્વ ઇન સુટેબલ બાથ ઓફ ધ ટેસ્ટ ઓઇલ. ત્યારબાદ ઇન્જેક્ટર નોઝલ અને નીડલ વાલ્વને એક ટેસ્ટ ઓઇલ માટેની જે એક કન્ટેનર હોય તો તેની અંદર તેને દાખલ કરી દેવાનું, તેને તેમાં ડુબાડી દેવાનું. નેક્સ્ટ ઓલવેઝ હોલ્ડ ધ નીડલ વાલ્વ બાય સ્ટેમ ઓનલી ટુ અવોઇડ કોરોઝન ઓફ ફાઇન લેપ સરફેસ. હવે આપણે જે નીડલ વાલ્વ જે છે તેને સ્ટેમ ઉપર ટેકવવામાં આવે છે અને જો કોઈ પણ પ્રકારનું કોરોઝન જે છે તેનાથી થતું અટકાવવું હોય તો તેના માટે તેને ફાઇન લેપ સરફેસ ઉપર રાખવામાં આવતી હોય છે. નીડલ વાલ્વ એન્ડ નોઝલ ટીપ આર મેચ્ડ સેટ સો નેવર મિક્સ ધેમ. ત્યારબાદ નીડલ વાલ્વ અને નોઝલની ટીપને મેચ કરવામાં આવે છે અને ક્યારેક બધી વસ્તુ એકસાથે ભેગું થઈ ન જાય તે રીતે તેને સાચવવામાં આવે છે. હવે કઈ રીતે નોઝલની બોડી જે છે તે ખોલવામાં આવે છે તો તે આપણે અહીં આ જે જો છે તેની ઉપર આવી રીતે ઇન્જેક્ટર બોડી જે છે તે લગાડવામાં આવે છે અને આવી રીતે સ્પેનરની મદદથી આ જે નોઝલ માટેનો જે હોલ્ડર જે છે તેને ખોલી અને ડિસમેન્ટલ કરવામાં આવતું હોય. ફોર્થ સ્ટેપની અંદર કહેવામાં આવે છે રિમૂવ નોઝલ ફ્રોમ ધ વાઇસ એન્ડ ધેન રિમૂવ ધ પ્રેશર સ્પિન્ડલ એન્ડ ધેન પ્રેશર સિંક. ત્યારબાદ નોઝલને આપણે જે વાઇસની અંદર લગાડવામાં આવેલી છે ત્યાંથી દૂર કરવામાં આવે છે અને ત્યારબાદ તેની અંદર જે પ્રેશર સ્પિન્ડલ અને પ્રેશર સિમ્સ જે આપેલા હોય છે તેને દૂર કરવામાં આવે છે. આફ્ટર કમ્પ્લીટ ડિસએસેમ્બલી ઓફ ધ ઇન્જેક્ટર ક્લીન ધ નોઝલ બોડી વિથ ટેસ્ટ ઓઇલ એન્ડ ડ્રાય ઇટ વિથ કોમ્પ્રેસ એર. હવે આપણે જ્યારે ઇન્જેક્ટરને પૂરેપૂરું ડિસમેન્ટલ કરી દીધું અથવા તો તેનું ડિસએસેમ્બલિંગ કરી દીધું તો ત્યારબાદ ઇન્જેક્ટરને ટેસ્ટ ઓઇલની મદદથી તેની બોડી અને તેની જે પાર્ટ્સ હોય છે તેને સાફ કરવામાં આવે છે, ચોખ્ખા કરવામાં આવે છે અને ત્યારબાદ તેને કોમ્પ્રેસ એરની મદદથી સુકવવામાં આવતા હોય છે. ઓલ્સો ઇન્સ્પેક્ટ ધ નોઝલ બોડી ફોર એની ક્રેક ઓર ડેમેજ. હવે જ્યારે આપણે તેને સાફ કરી રહ્યા હોય તો એ વખતે આપણે સાથોસાથ એ પણ ચેક કરી જોવાનું કે નોઝલની બોડી ઉપર કોઈ પણ પ્રકારની ક્રેક પડેલી છે કે કેમ અથવા તો નોઝલની બોડીને કોઈ પણ પ્રકારનું ડેમેજ થયેલું છે કે કેમ તે વિશે તેને સાથોસાથ ચેક કરવું પણ
જરૂરી બનતું હોય છે. અને જો આવા કિસ્સામાં આપણને કોઈ પણ પ્રકારની ટ્રબલ જણાય તો તેને પૂરતા પ્રમાણમાં સોલ્વ કરવાનો પ્રયત્ન પણ કરવાનો રહેતો હોય છે. હવે કઈ રીતે નોઝલમાંથી પ્રેશર સ્પિન્ડલ અને પ્રેશર સીમ્સ બહાર કાઢવામાં આવે છે તે દર્શાવવામાં આવ્યું છે. અહીંયા આવી રીતે આ જે સ્પ્રિંગ છે તે અને અહીંયા આ જે સીમ્સ જે છે તેને અંદરથી બહાર કાઢવામાં આવતું હોય છે. તો આ રીતે આપણે નોઝલની બોડીને ડિસમેન્ટલ જે છે તે કરવામાં આવતી હોય છે. નેક્સ્ટ હવે આપણે આગળ જોઈએ એસેમ્બલી પ્રોસિજર, એટલે કે નોઝલની એસેમ્બલિંગ કઈ રીતે કરવામાં આવે છે તેના વિશે. ફર્સ્ટ વન, ઇફ ધ નીડલ આર ડિટોરિએટ રિપ્લેસ ધેમ. જો અહીં નીડલ જો કોઈ પણ પ્રકારની ખરાબી વાળું થયેલું હોય તો આવા કિસ્સામાં નીડલને આપણે બદલવી જરૂરી પડે છે. ડીપ ધ ન્યૂ નોઝલ ઇન ધ ક્લીન ટેસ્ટ ઓઇલ એન્ડ ઇન્સર્ટ ધ નીડલ વાલ્વ ઓલ ધ વે ઇન ધ નોઝલ. ત્યારબાદ જે નવી નોઝલ જે છે તેને ચોખ્ખા ટેસ્ટિંગ ઓઇલની અંદર દાખલ કરવામાં આવે છે અથવા તો તેની અંદર તેને ડુબાડવામાં આવે છે. ત્યારબાદ તે નીડલ વાલ્વને નોઝલની અંદર તેના દરેક રસ્તાની અંદર ફ્લો થાય કે તે રીતે અંદર દાખલ કરવામાં આવે છે. ડુ ઇટ ફોર સેવરલ ટાઈમ્સ. અને આ રીતે આ પ્રક્રિયા જે છે તે વખતો વખત વારાફરતી કરવામાં આવે છે. અને તેના માટેની પ્રોસિજર જે છે તે આપણને અહીં આગળ આકૃતિ નંબર 1 માં બતાવવામાં આવેલી છે. આવી રીતે ઓઇલમાં ડુબાડી અને આ જે નોઝલ માટેનો જે વાલ્વ જે છે તેની અંદર તેને દાખલ કરવાની, ત્યારબાદ અંદર બહાર એ રીતે કરી અને તેને ચેક કરવામાં આવતી હોય છે. ઓલ્સો ચેકર ટેસ્ટ ધ નોઝલ. અને ચેકરિંગ ટેસ્ટ જે છે નોઝલ માટેનો તે પણ સાથોસાથ પરફોર્મ કરવામાં આવે છે. એટલે કે નોઝલને તેની લંબાઈના 1/3 જેટલી આવી રીતે બહાર કાઢીને ઉપરથી છોડી દેવામાં આવે છે. અને જો નોઝલ પોતે પોતાની પોઝિશન ઉપર યોગ્ય રીતે બેઠે છે કે કેમ તે પણ સાથોસાથ ટેસ્ટ જે છે તે કરી શકાતો હોય છે. અને આ પ્રકારનો ટેસ્ટ જે છે તે આપણે અગાઉ પણ જોઈ ગયા હતા અને બાજુમાં બી નંબરની જે ફિગર છે તેની અંદર પણ આપવામાં આવેલો છે. Make sure all the mating surface are absolutely clean and lubricated with the test oil. ત્યારબાદ જે મેટિંગ માટેની સપાટી જે છે તે પૂરેપૂરી સાફ કરવામાં આવેલી છે અને તેની ઉપર લુબ્રિકેટેડ ટેસ્ટ ઓઇલની મદદથી લુબ્રિકેટેડ કરવામાં આવી છે કે કેમ તે સૌથી પહેલા ચેક કરવું જરૂરી બનતું હોય છે. Now install seams and be sure that seams are installed flat. ત્યારબાદ તેની અંદર સીમ્સને દાખલ કરવામાં આવે છે અને સીમ્સને દાખલ કરતી વખતે તે ફ્લેટ છે કે કેમ તે ચેક કરવું પણ જરૂરી બનતું હોય છે. યુઝ પ્રેશર સ્પ્રિંગ ટુ ઇન્સ્ટોલ સીમ ફ્લેટ એઝ શોન ઇન ફિગર એટ ધ રાઇટ. ત્યારબાદ જે પ્રેશર સ્પ્રિંગ જે છે તેના ઉપર સીમ્સને લગાડવામાં આવે છે અને તે કઈ રીતે જે ફ્લેટ સ્પ્રિંગ સીમ્સ કઈ રીતે દાખલ કરવાનો હોય તો તે અહીં આકૃતિની અંદર દર્શાવવામાં આવેલું છે. એટલે કે અહીં આ જે સીમ્સ જે છે તેને સ્પ્રિંગ ઉપર માઉન્ટ કરવામાં આવે છે, લગાડવામાં આવે છે અને ત્યારબાદ સ્પ્રિંગને નોઝલની બોડીની અંદર ઇન્જેક્ટરની અંદર માઉન્ટ કરવામાં આવતું હોય છે. ક્લેમ્પ ધ નોઝલ હોલ્ડર ઇન સોફ્ટ જો વાઇસ એન્ડ ઇન્સ્ટોલ ધ સ્પિન્ડલ. ત્યારબાદ નોઝલ હોલ્ડરને સોફ્ટ જોની અંદર વાઇસ વડે પકડાવવામાં આવે છે અને ત્યારબાદ તેના ઉપર સ્પિન્ડલ જે છે તે માઉન્ટ કરવામાં આવતું હોય છે. ઇન્સ્ટોલ ધ ઇન્ટરમીડિયેટ પ્લેટ. ત્યારબાદ જે વચ્ચે જે આ પ્રકારની જે ઇન્ટરમીડિયેટ પ્લેટ જે છે તે લગાડવામાં આવતી હોય છે. એટલે કઈ રીતે આ બધા સ્ટેપ એક પછી ફોલો કરવાના હોય તો તે આપણે બાજુની અંદર આકૃતિમાં બતાવવામાં પણ આવેલા છે. નેક્સ્ટ આવે છે ઇન્સ્ટોલ ધ નીડલ વાલ્વ એન્ડ નોઝલ એસેમ્બલી સી ઇન ધ ફિગર એ. ત્યારબાદ નોઝલ વાલ્વ જે છે તે નોઝલ એસેમ્બલી ઉપર ફિટ કરવામાં આવતી હોય છે. નાવ અને આ પ્રકારની જે એસેમ્બલી મેથડ જે છે તે આકૃતિની અંદર બતાવવામાં આવેલી છે. નાવ ઇન્સ્ટોલ ધ નોઝલ નટ ઓફ 50 mm સી ઇન ફિગર બી. ત્યારબાદ નોઝલ નટને ઇન્સ્ટોલ કરવામાં આવે છે કે જે આપણે આકૃતિ નંબર બી ની અંદર આકૃતિ બી માં બતાવવામાં આવેલી છે. ટાઈટ નોઝલ નટ વિથ ધ ટોર્ક વેલ્યુ ઓફ 30 ન્યૂટન મીટર. ત્યારબાદ આ જે નોઝલ નટ છે તેને 30 ન્યૂટન મીટરના ટોર્કની મદદથી ટોર્ક રેન્ચની મદદથી તેને ટાઈટ કરવામાં આવતું હોય છે. આફ્ટર ઇન્જેક્ટર આર એસેમ્બલ્ડ અગેન ધ નોઝલ ઓપનિંગ પ્રેશર ટેસ્ટ સ્પ્રે પેટર્ન ટેસ્ટ એન્ડ લીકેજ ટેસ્ટ આર કેરીડ આઉટ. હવે આ રીતે નોઝલ છે તે પૂરેપૂરી એસેમ્બલ કરવામાં આવતી હોય છે. હવે તેનું એસેમ્બલ થઈ ગયા બાદ તેના મુખ્યત્વે જે 3 ટેસ્ટ જે છે તે પરફોર્મ કરવામાં આવતા હોય છે અને આ 3 ટેસ્ટની અંદર સૌથી પહેલા આપણે પ્રેશર ટેસ્ટ જે છે તે પરફોર્મ કરવાનો હોય છે. ત્યારબાદ સ્પ્રે ટેસ્ટ પરફોર્મ કરવાનો હોય છે અને ત્યારબાદ
લીકેજ ટેસ્ટ પણ પરફોર્મ કરવાનો રહેતો હોય છે અને આ ટેસ્ટ દરમિયાન જો ઇન્જેક્ટર આપણને યોગ્ય જણાય તો તેની સર્વિસિંગ આપણે યોગ્ય રીતે કરેલી છે તેવું આપણે કહી શકીએ છીએ. સૌથી પહેલા આવે છે પ્રેશર એડજસ્ટમેન્ટ. ત્યારબાદ આ સ્ટેપ પછી પ્રેશર એડજસ્ટમેન્ટને ચેક કરવાનું હોય. એકોર્ડિંગ ટુ ધ ટેસ્ટ રિઝલ્ટ પ્રેશર એડજસ્ટમેન્ટ ઇઝ ડન. હવે આપણને જે રિઝલ્ટ મળે છે પ્રેશર ટેસ્ટ માટેના, તો તેના ઉપરથી આપણે નક્કી કરી શકીએ છીએ કે જે આપણે એડજસ્ટમેન્ટ પ્રેશર ટેસ્ટ માટે કરવાનું છે તે યોગ્ય રીતે કરી શકીએ. ઇફ ઓપનિંગ પ્રેશર ઇઝ આઉટ ઓફ સ્પેસિફિકેશન, ચેન્જ ધ સીમ પેન એન્ડ અગેન ચેક. જો આપણને ઓપનિંગ પ્રેશર જે છે તે તેના લિમિટ કરતા વધારે મળતું હોય તો આવા કિસ્સામાં જે સિમ્સનું આપણે પેક અંદર ઇન્સ્ટોલ કર્યું હતું તો તેને આપણે બદલવું પડતું હોય છે. ઇફ પ્રેશર ઇઝ ટુ બી ઇન્ક્રીઝ, એડ ધ સીમ પેક, ઓર ઇફ પ્રેશર ઇઝ ટુ બી રિડ્યુસ, રિમૂવ ધ સીમ. હવે જે પ્રેશર આપણને મળે છે તો તેની લિમિટ કરતા વધારે દેખાડતું હોય તો આવા કિસ્સામાં આપણે સિમ્સની સંખ્યા વધારવાની હોય છે. અને જો આપણે જ્યારે સર્વિસિંગ આપણે જ્યારે ટેસ્ટ કરી રહ્યા હોય તો તે વખતે આપણને પ્રેશર જે છે તે ડાઉનવર્ડ કન્ડિશનમાં મળતું હોય, ઓછું મળતું હોય, તો આવા કિસ્સામાં આપણે સિમ્સની સંખ્યા જે છે તે ઘટાડવાની રહેતી હોય છે. એટલે કે અહીં આપણને બાજુની અંદર ફિગરમાં દર્શાવવામાં આવેલું છે કે અહીં પ્રેશર જેમ જેમ વધતું જાય છે તો તેમ અહીં સિમ્સની સંખ્યા જે છે તે વધારો કરવા માટે અહીંયા પ્લસની નિશાની દર્શાવવામાં આવેલી છે. અને બાજુ જે ફિગર આપેલી છે તો તેની અંદર ડાયલની અંદર આપણે જોઈએ તો આપણને જે રેન્જ આપી છે તેમના કરતાં આપણને પ્રેશર ઘટતું દેખાડે છે. તો આવા કિસ્સામાં અહીંયા જે સિમ્સની સંખ્યા જે છે તેની આગળ માઇનસની નિશાની દર્શાવેલી છે. એટલે કે આપણને એવું કહેવા માંગે છે કે આવા ટેસ્ટ વખતે આ ટેસ્ટના રિઝલ્ટના અનુસાર આપણે સિમ્સની સંખ્યા જે છે તેની અંદર ઘટાડો કરવાનો હોય છે. તો મિત્રો આ રીતે આપણે ઇન્જેક્ટરની જે સર્વિસિંગ જે છે